અમદાવાદ ભગવાન જગન્નાથની 144મી રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સરસપુર મોસાળ ખાતે ભગવાનનું મામેરું ભરાયું હતું અને લોકોએ વર્ચ્યુઅલ દર્શનનો લાભ લીધો હતો। અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 144મી રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે। કોરોનાની ગાઈડલાઈન મુજબ આ વર્ષે રથયાત્રા મર્યાદિત લોકોની હાજરીમાં યોજાય એવી શક્યતા સેવાઈ રહી છે। ત્યારે એ વચ્ચે ભગવાનના મોસાળ પક્ષ તરફથી મામેરાની તૈયારીઓ પણ ચાલી રહી હતી અને અમદાવાદના સરસપુર ખાતે આવેલા રણછોડરાય મંદિરમાં ભગવાનના મામેરાના દર્શન ફેસબુક પર તથા ઇન્સ્ટાગ્રામ પર કર્યા હતા। આ દરમિયાન મંદિરમાં ભક્તોને ચેવડા પેંડાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો। ઓનલાઈન દર્શન રાખવા છતાં મોટી સંખ્યામાં મહિલાઓ મંદિરમાં નાથના દર્શન માટે ઉમટી હતી। ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી માટે આ વર્ષે મામેરામાં મહારાષ્ટ્ર પહેરવશના પાઘડી સહિતના વાઘા બનાવવામાં આવ્યા છે। ભગવાનના વાઘાના દર્શન કરવા લોકો ઉમટ્યા હતા। ભગવાન જગન્નાથજીના મોસાળ સરસપુરમાં સાંજે 4-8 દરમિયાન મામેરાના ઓનલાઈન દર્શન કરાયા હતા। અમદાવાદના પરિવારને 50 વર્ષે તક મળી છે અને તેમને આ તક મળતા તેમને ધન્યતા અનુભવી હતી। વિશાલ રાજપૂત, ZSTV, અમદાવાદ। આગામી રથયાત્રાને ધ્યાને લઈને પોલીસ દ્વારા ફૂલપ્રૂફ પ્લાન બનાવવામાં આવેલ છે। કોઈ પણ પ્રકારની હળવાશ લેવામાં આવશે નહીં, ખાસ કરીને કોવિડનું સંક્રમણ હોય અને નિષ્ણાંતોના કહેવા મુજબ ત્રીજી લહેર પણ આવી શકે તો તેને ધ્યાને રાખીને હાલ સરસપુર મંદિર ખાતે મોસાળું દર્શનનું હોય તો મોટા પ્રમાણમાં ભક્તો આવી રહ્યા છે, તો એમને પણ અમે આપના માધ્યમથી તેમજ અમારી પોલીસની મહિલા ટીમ વિનંતી કરી રહી છે કે માસ્ક સાથે અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરીને તાત્કાલિક દર્શન કરીને રવાના થાય, તેમજ અહીંના જે મંદિરના ટ્રસ્ટીઓ છે એમના મારફત પણ અમે અવારનવાર મિટિંગ કરી અને એમને પણ મતલબ સમજાવવામાં આવેલ છે કે શક્ય હોય ત્યાં સુધી લાઈવ દર્શનનો આગ્રહ રાખે, ડિજિટલ દર્શન કરશે તો જેથી કરીને છે કોવિડ સંક્રમણથી બચી શકાશે। આજના બંદોબસ્તમાં ટોટલ 60 પોલીસ કર્મચારીઓ છે, તે પૈકીના 25 મહિલા પોલીસ કર્મચારીઓ છે, આ ઉપરાંત 2 PI, 3 PSI અને JCP કક્ષાના અધિકારી